नमो अरहंताणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो वज्जायाणं नमो लोये सर्वताहूणं। प्रश्न नंबर 244, मिथ्या बुद्धि एटले शुं ते सहित विवेचन करो। चार प्रकार की मिथ्या बुद्धि पर आपने चर्चा करी, एकत्व बुद्धि, ममत्व बुद्धि, कर्तृत्व बुद्धि और भोक्तृत्व बुद्धि। आ चार प्रकार की मिथ्या बुद्धि पोषण दरेक मिथ्या दृष्टि करे छे। અને જ્યાં સુધી મિથ્યાત્વ છૂટતું નથી ત્યાં સુધી ધર્મની શરૂઆત થતી નથી। ગમે એટલા વ્રત કર્યા હોય, તપ કર્યા હોય, ઉપવાસ કર્યા હોય, અણુવ્રત મહાવ્રતનું પાલન પણ કર્યું હોય, અહીંયા સુધી કે ઉપસર્ગ પરિચરને પણ એ જીવે બહારથી ક્રિયાથી તો સહ્યા હોય, તો પણ મિથ્યાત્વ ન છૂટે તો એને મોક્ષ તો નહીં પણ મોક્ષ માર્ગે પ્રગટ થયો એમ કહેવાય નહીં। હવે ભોક્તૃત્વ બુદ્ધિ પછી પાંચમી બુદ્ધિ છે ભ્રમ બુદ્ધિ। એ ભ્રમ બુદ્ધિ પર હવે આપણે આજે ચર્ચા કરીએ છીએ। સુદ્રમલજીએ આ ભ્રમ બુદ્ધિનું વર્ણન કર્યું છે મોક્ષમાર્ગ પ્રકાશકમાં। ભ્રમ બુદ્ધિ એનું નામ છે કે એકત્વ બુદ્ધિમાં તો એમ માને છે કે આ જ હું છું, અને મમત્વ બુદ્ધિમાં એમ માને છે કે આ મારા છે। અને ભ્રમ બુદ્ધિનો અર્થ એ છે કે ક્યારેક તો એમ માને કે આ હું છું, ક્યારેક એમ માનવા લાગે કે આ મારા છે, ક્યારેક પાછું એમ લાગે કે આ તો મારા છે, ક્યારેક એમ લાગે કે આ હું છું, ક્યારેક એમ લાગે આ મારા નથી, પાછા એમ લાગવા લાગે કે આ મારા છે, એટલે એનું ઠેકાણું નથી। એવી જે બુદ્ધિ, એવી જે માન્યતા, એનું નામ છે ભ્રમ બુદ્ધિ। ત્યાં એને એમ લાગે છે કે આ હું છું, આ મારા છે, એને કોઈ નિર્ણય નથી કરી શકતો। જેમ કે દીકરો છે તો દીકરાને એમ માને કે દીકરો કોણ છે, દીકરો મારો છે, દીકરામાં મમત્વ બુદ્ધિ છે। રોજમનજી એમ કહે છે કે ક્યારેક તો એને એમ છે કે આ દીકરો મારો છે, ક્યારેક એમ છે કે આ દીકરો છે એ જ હું છું, દીકરો છે એ દીકરો છે એ હું છું, કેવું લાગે છે। લગ્નમાં કોઈ આમંત્રણ આપવા માટે આવે અને એમ પપ્પાને કીધું કે તમારે આવવાનું છે લગ્નમાં, તો પપ્પાએ કીધું કે હું તો નહીં આવી શકું, મારી બદલે મારો દીકરો આવી જશે, તો કે ના દીકરો તો આવશે, એમ નહીં કે દીકરાને નહીં મોકલતા, કે દીકરો તો આવશે જ તે, પણ તમારા તમારે તો ખાસ આવવાનું છે ગમે એમ કરીને। તો કીધું પિતાએ ના ના દીકરો આવી ગયો એટલે હું આવી જ ગયો ને, એટલે દીકરો એ જ હું એમ, તો એમને કે મારો છે પણ એ જે છે એ જ હું છું, એની જે હાજરી છે મારી હાજરી છે, આવી માન્યતાને ટોટલમલજીએ ભ્રમ બુદ્ધિ કીધી છે। ક્યારેક તો એવું લાગે છે કે આ મારા છે અને ક્યારેક એમ લાગે છે કે એ છે એ જ હું છું, અને પાછું પોતાની આજ્ઞામાં ન વર્તે ત્યારે એમ લાગે છે કે ના તો આ હું છું, ના તો આ મારો છે, આ બગીચો છે। એ રીતે એ વખતે એની એકત્વ બુદ્ધિ ને મમત્વ બુદ્ધિ ટળી નથી ગઈ હતી, એ વખતે પણ એકત્વ મમત્વ બુદ્ધિ છે પડી છે, પણ એ કોઈ ડાયવર્ટ થઈને બીજા વિષયમાં જાય। આ શ્રદ્ધાનું પણ એવું છે કે શ્રદ્ધા એકમાંથી બીજામાં અને બીજામાંથી ત્રીજામાં એકત્વ કરે છે, મમત્વ કરે છે, ત્યારે એનું એકત્વ મમત્વ પાતળું પડે છે। સિદ્ધશિલા પર સિદ્ધ ભગવાનની જે આત્મામાં જે શ્રદ્ધા છે, એ શ્રદ્ધા કેટલી સ્ટ્રોંગ હશે એનું તમે અનુમાન કરો ઊંધી રીતે, કે પહેલા આપણે જે
श्रद्धा એટલે એકત્વ મમત્વનો જે ભાવ છે એ એકત્વ અને મમત્વનો ભાવ એક પદાર્થમાં અત્યારે છે અને જ્યારે કોઈ બીજો પદાર્થ આપણને મળે ત્યારે આ પદાર્થનું એકત્વ મમત્વ ઓછું થઈને બીજામાં ડાયવર્ટ એને ડિસ્ટ્રીબ્યુટ થઈ ગયું અને આવી રીતે જેટલા જેટલા પદાર્થો આપણને વધારે મળે એટલા પદાર્થોમાં એનું એકત્વ ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય છે બધા વિષયો હવે જેમ કે લગ્ન થયા તો પત્ની સાથે જેટલું એકત્વ અને મમત્વનો ભાવ છે એ મમત્વનો ભાવ ત્યાં સુધી જ રહે ત્યાં સુધી છોકરા નથી છોકરા થયા એમાં એટલું મહત્વ નથી થતું હવે છોકરામાં મહત્વ હતો એટલે જે મારા પણ જે ભાવ હતો એ ડિવાઈડ થઈ ગયો એટલે પત્ની ને 10 ફોન થયા હતા હવે 10 ફોન ની જગ્યાએ 5 ફોન થઈ ગયા 5 ફોન છોકરા ને થશે અને હજી એક છોકરો છે બીજો છોકરો થશે તો પછી એમાં પણ પાછો મહત્વનો ભાવ ઘટવા લાગશે તો એમ કે ને અમારો એક નો એક લાડકો છે કે એક નહીં લાડકો એટલે અમારું એટલું મારાપણું છે એક નો એક છે ને એટલે હજી બીજો હતો પછી મહત્વ નો ભાવ ડાયવર્ટ ડિવાઈડ થઈ ગયો હવે વિચાર કરો કે આપણે જે વસ્તુમાં મારાપણા નો ભાવ છે કે ઘરમાં ગાડીમાં પૈસામાં છોકરામાં બધી વસ્તુઓમાં હવે એ બધી વસ્તુમાંથી જેમ અલગ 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 ઘણી વસ્તુ થાય છે ત્યારે મહત્વ પછી એવી રીતે ઘટતું જાય છે અને એ બધી વસ્તુમાંથી મહત્વ જ્યારે હટી જાય અને એક આત્મામાં જ રહી જાય એકત્વનો ભાવ આ શ્રદ્ધા જ્યારે બધામાંથી સમેટાતી જાય એક આત્મામાં થાય ત્યારે એ કેટલી સ્ટ્રોંગ હશે કારણ કે આ શરીરમાં અનંત પરમાણુ છે અનંત પરમાણુઓના પિંડ એવા શરીરમાં પણ એની શ્રદ્ધા આટલી ડિવાઈડ થયેલી છે અને એ બધી સમેટાઈને જ્યારે એક આત્મામાં સ્થિર થાય છે કેન્દ્રિત થાય છે ત્યારે એ શ્રદ્ધાના બળ પર સિદ્ધ ભગવાન અનંત કાળ સુધી સંસારમાં આવતા નથી કોડમલજીએ લખ્યું છે મોક્ષના પ્રકાશકના છેલ્લા અધિકારમાં કે સિદ્ધ ભગવાન જે છે એ ત્યાં સંસાર અવસ્થાને ફરીથી ઈચ્છતા નથી અને એકવાર મોક્ષ થયા પછી સંસાર થતો નથી તો કોના બળ પર તો આ શ્રદ્ધાના બળ પર જે શ્રદ્ધા અનંત પર પદાર્થોમાંથી સમેટાઈને એક આત્મામાં સ્થિર થઈ છે કેન્દ્રિત અને એવી અહીંયા ભ્રમ બુદ્ધિ કે જે મિથ્યાત્વ રૂપ છે એ 5મી બુદ્ધિ છે અને પછી ધર્મનો શાસ્ત્રનો અભ્યાસ કર્યા પછી ધર્મ માર્ગમાં પ્રવેશ કર્યા પછી હમણાં જીમભાઈ કીધું કે હવે આત્મા પર પદાર્થનો આ પર પદાર્થ અને આત્મા એક નથી આ પર પદાર્થ મારા નથી હું પર પદાર્થનો કરતા નથી અને હું પર પદાર્થનો ભોગતા નથી અહીંયા સુધી કે આ પર પદાર્થ હું નથી ને મારા નથી એવી ભ્રમ બુદ્ધિ પણ ખોટી છે એ ખરેખર મારા કંઈ નથી હું આત્મા એ પર પદાર્થનો જાણનારો છું અને એ પર પદાર્થો મારા આત્માના જ્ઞાનના જ્ઞેય છે હું સબ્જેક્ટ છું ને ઓબ્જેક્ટ છું હું જાણું છું ને એ મારા જ્ઞાનમાં જણાય છે આ સિવાય મારો આ જગતના કોઈ પણ પદાર્થ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ નથી આવો વિચાર આવે અને એવો વિચાર જે આવે છે એને હવે અહીંયા નિશ્ચયની દ્રષ્ટિ એ કહે છે આ વિચાર પણ બરાબર નથી આત્મા આ બધા પદાર્થોનો એક પદાર્થો સાથે એકરૂપ નથી મારા નથી કરનારો નથી ને ભોગવનારો નથી અહીંયા સુધી કે આત્મા પર પદાર્થોનો જ્ઞાતા દ્રષ્ટા પણ નથી આત્મા નિરંતર પોતે પોતાની નિર્મળતાનો જાણનારો છે પોતાને જ જાણી રહ્યો છે પોતાને જ જાણી રહ્યો છે પોતાનો જ અનુભવ કરી રહ્યો છે અને એને એમ લાગે છે કે આ પરને જાણું છું પરનો અનુભવ કરું છું આ પણ એક મિથ્યા માન્યતા છે અને આ મિથ્યા માન્યતાનું નામ જ્ઞાતૃત્વ બુદ્ધિ છે પોતાની નિર્મળ અવસ્થા જે છે એનો જાણનાર છે જે દર્પણ છે દર્પણ તરફ દ્રષ્ટિ છે આપણી અને દરેક સમયે આપણે દર્પણને જોઈએ છે અને દર્પણમાં સામે મોરે કળા કરી એ દર્પણમાં પ્રતિબિંબિત થઈ મોરે કળા કરવાનું બંધ કર્યું એ દર્પણમાં પ્રતિબિંબિત થયું પાછી કળા કરી એ પ્રતિબિંબિત થયું
મારું ધ્યાન નિરંતર દર્પણ તરફ છે અને હું જે જોઈ રહ્યો છું એ મોરની કળાને નથી જોતો અને મોરની કળા બંધ થાય એને પણ નથી જોતો, કારણ કે મોર બે નથી અને મોરની કળા પણ બે નથી, મોર તો એક જ છે, જે છે ત્યાં એક જ મોર છે અને કળા પણ જે છે એ ત્યાં જ છે, દર્પણમાં નથી. તો દર્પણમાં જે મોર છે એ શું છે? કે દર્પણમાં મોર છે જ નહીં, દર્પણમાં જે છે દર્પણની અવસ્થા છે, દર્પણની અવસ્થા છે. દર્પણ પોતાની અવસ્થા બદલાવે છે સમયે સમયે, દર્પણની અવસ્થા સમયે સમયે પલટાય છે પોતાની યોગ્યતાથી, પોતાની હુનહારથી. અને જેવી દર્પણની પોતાની પર્યાયની યોગ્યતાથી દર્પણમાં પરિવર્તન થાય છે અને સામે પણ અલગ અલગ પરિવર્તન થાય છે, ત્યાંનું પરિણમન અને અહીંનું પરિણમન બે મેચ થાય છે, એટલે અજ્ઞાનીને એવો ભ્રમ થઈ જાય છે કે આ જે પરિણમન છે એ આનું છે, આનું નહીં, એક સરખું પરિણમન છે. એટલા માટે ભેદ જ્ઞાનનો અભાવ હોવાને લીધે અને એકત્વ બુદ્ધિ જે પડેલી છે, જે આ પણ એકત્વ બુદ્ધિ થઈ જ્ઞાતા અને જ્ઞેયને જોડ્યા, જ્ઞાતા નિરંતર જ્ઞાતામાં છે અને જ્ઞાતા અત્યારે અહીંયા હું આત્મા તમને જોઉં છું, તમને નથી જોતો, આ સમયે પણ મેં મારા જ્ઞાનને જ જાણ્યું છે. જેમ આ દર્પણને હું જોઉં છું અને દર્પણના આકારને દરેક સમયે નવા નવા આકાર રૂપે જોઉં છું અને ત્યાં ભ્રમ થઈ જાય છે કે હું મોરને જોઉં છું, એવી રીતે અત્યારે મેં મારા જ્ઞાનની નિર્મળ અવસ્થાને જાણી છે અને ત્યાં મને એવો ભ્રમ થઈ જાય છે કે મેં તમને જાણ્યા, મેં તમને જાણ્યા. પોતાના જ્ઞાનને જાણતો હોવા છતાં પણ એને એમ લાગે છે કે હું આ જ્ઞેયને જાણું છું અને એના જ કારણે એને જ્ઞેયોમાં રાગ અને દ્વેષનો ભાવ થાય છે. આત્મજ્ઞાન પ્રગટ કરવા માટે ચોથા ગુણસ્થાન માટે આના વગર ન જઈ શકાય, પહેલા ગુણસ્થાન માંથી બહાર નીકળવા માટે ની આવી દીધી છે, આના વગર તો પહેલા ગુણસ્થાન માંથી બહાર નીકળવી છે. શ્રદ્ધાની વાત છે, શ્રદ્ધા તો આ પ્રકારનું થઈ ગયું હોય, પ્રોસેસ તો આવા પ્રકારની પ્રોસેસ તો નિગોજિયામાં પણ હોય, આવી દેખાય ક્યાં, તો આવી દેખાય તો નિગોજિયામાં પણ છે, એ પણ પોતાના જ્ઞાનની નિર્મળતાને જ જાણે છે, જગતને જાણતો જ નથી. ખાલી એટલું જ અંતર છે કે એ માનતો નથી કે હું પોતાને જાણું છું અને એ જ મારામાં છે કે હું માનતો નથી કે હું પોતાને જાણું છું. સમ્યક દ્રષ્ટિથી એમ માને છે કે હું પોતાને જાણી રહ્યો છું અને એટલા માટે મુનિવર રામસિંહ પાઉટ દોહામાં લખે છે કે વનમાં ગુફામાં પહાડમાં પર્વતમાં જ્યાં જ્યાં પણ જે કઈ પણ આપણે આ જ્ઞેયોને જાણીએ છીએ કે ઝાડ જણાયું, સરોવર જણાયું, તો ત્યાં મને મારું જ્ઞાન જ જણાય. જ્ઞાન સરોવર જણાય ત્યાં પણ જ્ઞાનની નિર્મળતા જાણી મેં, આ જ્ઞાનની અવસ્થા. વૃક્ષ જણાયું તો વૃક્ષમાં પણ જ્ઞાન જાણ્યું, વનમાં રહેલા પશુ પક્ષીઓને જાણ્યા ત્યાં પણ મેં મારું જ્ઞાન જ જાણ્યું. દરેક સમયની અવસ્થામાં હું પોતે પોતાને જાણું છું, પોતે પોતાને જાણું છું ને એવો જ અનુભવ કરું છું. ત્યારે હવે પ્રશ્ન એ થાય છે કે હવે હું કોના ઉપર રાગ કરું ને કોના પર દ્વેષ કરું, કારણ કે જે કંઈ પણ છે આ બધું મારું જ્ઞાન જ. હવે એ કળા કરતો મોર જે છે એ અને કળા કરતો બંધ થયો હોય માં તો આમાં હવે કોના ઉપર રાગ કરવું, કોના ઉપર દ્વેષ કરવો, આ બધું મારું દર્પણ જ છે. કળા કરતું એ મને તે એ અવસ્થા જણાય છે એમાં, એટલા માટે મેં દર્પણ રાખ્યું અને કળા કરતું બંધ થઈ ગયું એટલે મેં દર્પણ ફોડી રાખ્યું. તો કે એમ નહીં, પોતાનું એકત્વ જે છે, પોતાનું હું પણ છે, એ પોસ્ટ આ દર્પણ પૂરતું છે, એની બહાર ક્યાંય નથી. બસ એ નિર્મળતા જે છે, નિર્મળતા જે છે, નિર્મળતા પકડમાં નથી આવતી. કેમ પકડમાં નથી આવતી? એનું કારણ છે, એનું કારણ છે કે જેને મોરની કળામાં આસક્તિ છે એને દર્પણની નિર્મળતા નથી દેખાતી, એની આસક્તિ છોડી ગઈ છે. જો એને આસક્તિ નહીં હોય
तो बस ये तो कोई मतलब नहीं, पछी मोर ने कहा हुए के बंद थाई थी। जिन्हें ज्ञेयों में आसक्ति है, जिन्हें ज्ञेयों में सुख बुद्धि है, इन जीवों ने ज्ञान में ज्ञेय जनाई है। जिन्हें ज्ञेयों में सुख बुद्धि चली गई है, इन्हें ज्ञान में ज्ञान जनाई है, इन्हें ज्ञान जनाई है। हकीकत जे छे एने मानवानी वात छे, हकीकत आ छे। अने जो जो आवी हकीकत न होय अने आपणे मूळने जाणता होईए, जे मैं कीधुं के आपणे ज्ञेयोने जाणता होईए, आ जो हकीकत होय तो आवुं तो आपणे मानीए छे के भई मैं आ बधुं जाणुं छुं, बधुं जाणुं छुं, तो पछी आपणी मान्यता सम्यक दर्शन केवड़ावी केवाय जोईए। जो जेवुं छे एवुं मानता होईए तो આવું તો માનીએ છે, અને તો પછી મિથ્યાત્વ કહેવાય છે। એનો મતલબ કે હકીકત આમ નથી, હકીકત કઈક અલગ છે, એટલે આને મિથ્યાત્વ કહેવું છે। આપણે આપણું ધ્યાનને જ જાણીએ છીએ, જે આપણા ધ્યાનમાં જણાય છે આપણે આપણું ધ્યાન જાણીએ, એટલા માટે કેવળી ભગવાન માટે તો આ સ્પષ્ટ વાત કરી છે। કેવળી ભગવાન લોકાલોકને જાણે છે, આ વાત વ્યવહાર છે। निश्चय की केवली भगवान पोता ने जाने से ने व्यवहार की लोकालोक ने जाने से। अने बीजो शब्द एम वापर्यो छे, केवली भगवान पोता ने जाने से अने लोकालोक जणाय छे। जाने से वाते आप के जानवा गया के ज्ञातृत्व, ज्ञातृत्व भूल गया छे। अने ए स्थिति मारी छे, ए स्थिति मारी छे, पर हूँ आ वात ने मानतो नथी। ए स्थिति निगोदनी छे, દરેક જીવની આ સ્થિતિ છે। માનવાનો મતલબ ને પ્રેક્ટિકલ નો મતલબ ક્યાં છે? પ્રેક્ટિકલ બોલવાની વાત છે, બોલવા ચાલવાના વ્યવહારની વાત છે, તો એના અંદર તો બહુ છૂટ આપી દીધી કે ખાલી તમે જાણનારા છો એટલી છૂટ નહીં, તમે એના કરનારા છો એ પણ છૂટ આપી દીધી। બોલવાની વાત હોય તો ખાલી જાણનારા નહીં, કે દુકાન હું ચલાવું છું, બોલો તમે, ઘર મારાથી ચાલે છે, બોલો, બોલવાની છૂટ છે। આ ઘર મારું છે, આ છોકરા મારા છે, બોલવાની છૂટ છે। ભારત મારો દેશ છે, બોલવાની છૂટ છે। પણ માનવામાં તો હું એનો જાણનાર પણ નહીં, પોતે પોતાનો જાણનાર, ત્યાં તો થોડી પણ ભૂલ ન થવી જોઈએ। માન્ય ચારિત્રમાં જ્યારે આવે છે ત્યારે તો મુનિ અવસ્થા આવી જાય, અને જ્યારે શ્રદ્ધામાં આવે છે ત્યારે ચોથું ગુણસ્થાન, ને ચારિત્રમાં આવે ત્યારે છઠ્ઠું ગુણસ્થાન। એટલે અનુભવ કરેલું, હા અનુભવેલું હોય ત્યારે ચારિત્રમાં આવે, અને એની પહેલા જેનો એની પહેલા અનુભવ કરેલું કયું એ જે ચોથા ગુણસ્થાનમાં અનુભવ થયો હોય પછી જ એને સાધુ પણ હોય। આત્મજ્ઞાન ત્યાં મુનિપણું, પહેલું આત્મજ્ઞાન પછી મુનિપણું, પહેલા ચોથું ધોરણ પાસ કરે અને પછી છઠ્ઠા સાતમાં મજા પડે। પણ ત્યાં અનુભવેલું હોય ચોથા ગુણસ્થાન, હા અનુભવેલું ન હોય, એકવાર આ અપૂર્વ છે, તો એકવાર અનુભવે એટલે ત્યાં સંતાન થઈ જાય, પછી કઈ ચોવીસ કલાક છે, અનુભૂતિ નથી, અનુભૂતિ નથી, પ્રતિ વસ્તુ પ્રતિ હું પોતાને જાણનાર છું, પોતાને જાણનાર છું, નિયમ આ બધું પ્રતિમાં તો નિરંતર છે, પણ સાથે બીજી કર્મધારા પણ ચાલે છે, એટલે ઉદય અનુસાર પરના કાર્ય પણ થાય છે। પાછા પાંચમા ગુણસ્તર સુધી પણ દુકાનદાર બેસે છે ને, તો એ બધા કાર્ય થાય છે પ્રતિ નિયમ, અને મૂળ તો આધાર પ્રતિ છે। શ્રદ્ધા જેમાં શ્રદ્ધાનું મહત્વ બતાવ્યું, અને જ્યારે આપણે એમ જ જાણીએ છીએ કે હું પોતે પોતાનામાં જ છું, એ કારણ કે પોતે પોતાની અવસ્થાની નિર્મળતાને જાણું છું, ત્યારે હવે કોનામાં રાગ કરવો, કોનામાં દ્વેષ કરવો, કોને મારું માનવું, કોઈ ભાવ જ નથી રહેતો। પણ એટલું છે કે એ જ્ઞેયને ન જાણવા માટે અને જ્ઞાનને જાણવા માટે
એ ભેદ ખબર પડવો જોઈએ કે જ્ઞાન ક્યારેય જ્ઞેયમાં મળતું નથી અને જ્ઞેય ક્યારેય જ્ઞાનમાં મળતું નથી. મીઠું શાકમાં નાખ્યું, શાક ચાખ્યું ત્યારે આપણે કહીએ કે શાક ખારું છે. ખરેખર શાક ખારું છે જ નહીં, મીઠું જ ખારું છે. ખાલી બોલવામાં આવે છે કે શાક ખારું છે. જેમ અનુભવ મીઠાનો જ થાય છે, શાકનો અનુભવ થયો જ નથી ખારાપણા રૂપે. પણ જો કોઈ ભ્રમથી એમ માની લે કે શાક ખારું છે તો એની ભૂલ છે. એવી રીતે જ્ઞેયનો અનુભવ નથી થતો, આ જ્ઞાનનો જ અનુભવ થાય છે. કારણ કે જ્ઞાન જ જ્ઞાન રૂપે હોય, જ્ઞેય જ્ઞાન રૂપે કેવી રીતે હોય? જે જ્ઞાનની અનુભૂતિ અહીંયા થાય છે દરેક સમયે એ જ્ઞાનની છે, જ્ઞેયની નથી. કારણ કે એનો સ્વભાવ જાણવાનો છે, જ્ઞેયનો સ્વભાવ જાણવાનો નથી. મીઠાનો સ્વભાવ ખારાપણાનો છે. અનુભૂતિ અને જ્ઞેયો અનેક પ્રકારના હોય છે. શાક અલગ અલગ હોય, સૂર્યાનું પણ હોય, બુધીનું પણ હોય, ભીંડાનું પણ હોય. શાક અનેક પ્રકારના હોય, મીઠું તો મીઠું એક જ. જ્ઞેયો અનેક પ્રકારના છે, જ્ઞાન તો એક જ છે, એકરૂપ છે. એમાં રંગબેરંગી પણ હોય જ્ઞેયો. શિમલા મિર્ચી આવે છે, લાલ પણ આવે, વાદળી પણ આવે, પીળા પણ આવે, જાત જાતના રંગના આવે. મીઠું તો એક સફેદ, એ જ્ઞાન એટલું નિર્મળ છે, ઉજ્જવલ, ધવલ, શુદ્ધ. દરેકમાં પોતે પોતાના જ્ઞાનને અનુભવીએ છીએ અને માનીએ છીએ કે મેં જગતને અનુભવ્યું, એમાંથી આ તો આનંદ લીધો. એટલે કેટલી દૂર દૂર થી પેલા તો પેલા જગતને જાણ્યું, જગતને પછી પોતાનું માન્યું અને પાછું એ કે આ મારું જ છે અને ભોગવ્યું બધું. પણ વ્યવહાર થઈ ગયો. કેમ વ્યવહાર થઈ ગયો? કારણ કે આ રાગ નો ભાવ થયો, એને મને દુખાક્યું, સામા વાળા તો દુખાક્યું નથી. એટલે મેં જે ભોગવ્યું, મેં પોતાના ભાવને ભોગવ્યું. ખરેખર મેં આ સુધી રાગ ને કર્યો પણ નથી ને રાગ ને ભોગવ્યો પણ નથી. રાગ પણ જ્ઞાન નું ધ્યેય છે, ને જ્ઞેયને મેં ભોગવ્યું નથી, મેં જ્ઞાનને જ ભોગવ્યું છે. તો દુઃખ કેમ મને થયું? તો પછી જ્ઞાન, કારણ કે દુઃખ એટલા માટે થયું કારણ કે માન્યું નહીં કે મેં જ્ઞાનને ભોગવ્યું છે. મેં માન્યું એમ કે મેં રાગને ભોગવ્યો, માને છે એવું કે મેં રાગને ભોગવ્યો છે. આ કાગના વિધિ છે. દરેક સમયે એ જાગૃતિ, દરેક સમયની એ જાગૃતિ. આ કરવાનું નથી, આમાં પણ કઈ કરવાનું તો બહુ અઘરું પડે, કરવાનું કઈ નથી. આવું આવી સ્થિતિ અનાદિકાળથી આત્માની છે અને અનંતકાળ સુધી આ પ્રકારનું સ્વરૂપ આત્માનું રહેશે. અને દરેક આત્માનું આવું સ્વરૂપ છે. અને ત્યારે ત્યારે તમે આવું કેમ કર્યું? તમે આવું કેમ કર્યું? તમે આવું કેમ કર્યું? તમે તમે તો જાણ્યું છે ને, તમે પોતાને જાણ્યું છે. તમે જયારે પરને જાણ્યું નથી, પોતાને જ જાણો છો. તમે તમારા ઘરમાં છો, તમે તમારા ઘરમાં છો, તો પછી તમારા આપણે મોટા ભાગને બીજાના કારણે શકાય થાય છે કે આણે આમ કર્યું એટલે રાગ થયો, આણે આમ કર્યું એટલે દ્વેષ થયો, આણે મારું હિત કર્યું એટલે રાગ થયું, આણે મારું અહિત કર્યું એટલે દ્વેષ થયો. પણ આણે પણ પોતાની અવસ્થાને જાણી, આને પણ પોતાની અવસ્થાને જાણી. દરેક વ્યક્તિ પોતાના ઘરમાં છે, અને એવું નથી કે હું એમના ઘરમાં છું, હું મારા ઘરમાં છું. આ દ્રષ્ટિ આવી જાય તો રાગ વિષય થતો જ નથી. ચિંતન આવા, આ ચિંતનના બળ વિના, આ ચિંતનની આ જ પ્રોસેસ વિના ક્યારેય પણ તમને દર્શન નથી થતું. આ અનિવાર્ય નિયમ છે. હવે આ શબ્દો ન હોય, શબ્દો બીજા પ્રકારના હોય, પણ ભાવ આ જ હોય. તિર્યંચોએ પણ જે સમ્યક દર્શન થાય છે ત્યાં પણ આ જ ભાવ હોય છે. બધું પોતે પોતાની બાઉન્ડની બહાર ક્યાંય ગયો જ નથી. જાણવા માટે પણ જાણ્યું છે તો પણ પોતાને એટલે જે ખુલા શું કહેવા પાછો કે એને પણ પાછો શબ્દ ન હોય પણ ભાવ એને પણ એ જ હોય કે બસ કયા બળતું હોય, કયા બળનું આરંભેલું હોય, થઈ ગયેલું હોય.
થઈ ગયેલું હોય એવું પોસિબલ હોય, ન હોય એવું નહીં. કારણ કે સમ્યક દર્શન થયા પછી પણ તિર્યંતી બધી થાય, જે પહેલેથી એવું બંધ પડી ગયો હોય ને એવી રીતે. અને એ પણ પછી મનુષ્યથી જે સમ્યક દ્રષ્ટિ જે આમાં આવે છે ને, સગા કે મરીને કર્મભૂમિના તિર્યંત નથી થતા, એ ભોગ ભૂમિના તિર્યંત થાય થાય તો આયુષ્ય બંધ થાય. અને જેને થયેલ નવું પ્રગટ થયું એને પૂર્વ ભવના એવા સંસ્કાર, પૂર્વ ભવના એવા સંસ્કાર ત્યાં અધૂરું કંઈક રહી ગયું હતું, મમી જલ્દી થયું જ નહોતું, થયું જ નહોતું, સંસ્કાર પડ્યા હતા. મહાવીર ભગવાને જેમ મારીચીની અવસ્થામાં એ પડ્યું, આદિનાથ ભગવાનની વાણી સાંભળી, સાંભળી તો ખરી, કાનમાં પડી તો ખરી. એટલે ઘણી વખત કોઈ મારા પ્રવચનમાં આવીને ગેર વિરોધ કરે, ઝઘડા કરે, અને ઓપોઝિટ કરવા પ્રશ્ન કરે, વાદ વિવાદ કરે, તો પણ મને ખોટું ન લાગે. એટલા માટે કારણ કે આ આજનો મારીથી છે તો આવતીકાલનો મારો બની છે, કમસે કમ સાંભળે તો છે. કારણ કે એને જેને સાંભળ્યું નથી ને એ મારજી બનતો નથી, મારીને બનતો નથી. અને અત્યારે સાંભળે છે તો ક્યારેક પશુની અવસ્થામાં છે તો ક્યારે પામી જશે. મારીથી અવસ્થામાં સાંભળેલો જીવ એ સિંહની પર્યાયમાં પણ, સિંહની પર્યાયમાં પણ. અને નિમિત્તોની દ્રષ્ટિ જો, ઉપાદાનની દ્રષ્ટિએ વિચાર કરો, નિમિત્તની દ્રષ્ટિએ વિચાર કરો, મારીથી ઉપાદાન, સિંહ ઉપાદાન, તો અને ત્યાં આદિનાથ ભગવાન નિમિત્ત, અને અહીંયા મુનિરાજનું નિમિત્ત, ચારણ રહી જાય બરાબર. મનુષ્ય અને તિર્યન છે ત્યાં મારીથી, અને અહીંયા સિંહ તિર્યન છે, એ બેમાં ઊંચી અવસ્થા મારી છે મનુષ્યની, અને અહીંયા મુનિરાજ કરતા ભગવાન ઊંચું ઉપાદાન ને ઊંચું નિમિત્ત, ઉપાદાન ને નીચું નિમિત્ત, પણ એ તો ઊંચું થઈ ગયા. જેના કાનમાં આ વાત એક વાર પડી છે પછી ભલે વિરોધ પણ કરે તો પણ ક્યારેક એને આવશે હૃદયમાં. વિરોધ કરે એને કઈ સમજે તો છે, નજી વિરોધ કરે ખાલી આનું દાદા નહીં સાંભળીએ છીએ, કઈ અમૂળ નથી એ આમાં રસ એ નહીં છે. બુદ્ધિ તો ચલાવે છે આનાથી, એ બધું સમજાય છે કે એનાથી આ કાર્ય થવાનું જે હોય એ પંચેન્દ્રિયમાં જ હોય. એના અંદર પણ પૂર્વના એવા પાછા સંસ્કાર કે પાછું એને આવા પ્રકાર, કારણ કે તમે જોયું કે એકેન્દ્રિયાદી જીવોમાં પણ એના પરિણામોની તારતમ્યતા તો હોય છે, એમાં પણ એના પરિણામોમાં ક્રોધાદી ભાવોમાં વધઘટ તો હોય છે. જેનું એવો એવી ધારા ચાલતી હોય એ જ પાછો અહીંયા જન્મ લે, એને પાંચ ઇન્દ્રિય મળે, એને બચાવવા યોગ મળે. આપણે જે અત્યારની સ્થિતિમાં છીએ, આ સ્થિતિમાં આવવું અને મોક્ષે જવું એ એક સરખું છે, એક જ સરખું છે. આપણે જે સ્થિતિમાં અત્યારે છીએ, આ સ્થિતિની પ્રાપ્તિ અને મોક્ષની પ્રાપ્તિની મહિમા એ એક સરખી છે. હવે તમે વિચાર કરજો કે આ કેટલી મહિમાવાળી અવસ્થા આપણને મળી. એટલા માટે કારણ કે 6 મહિના અને 8 સમયમાં 608 જીવ જ મોક્ષે જાય, એક વધારે નહીં પૂછું નહીં. 6 મહિના અને 8 સમય, સમય એટલે સ્મોલેસ્ટ પાર્ટ ઓફ, નાના નાનો સમય એટલે કાળનો નાના નાનો ભાગ. 6 મહિના અને 8 સમયમાં 608 જીવ મોક્ષ, 608 જીવ મોક્ષે જાય, કેટલું રેર છે. અને 6 મહિના અને 8 સમયમાં 608 જીવ નિગોળમાંથી બહાર નીકળે. મોક્ષે જવું જેટલું રેર છે એટલું નિગોળમાંથી બહાર નીકળવું રેર છે. એટલે 608માં મોક્ષે જવા વાળા 608માં નંબર લાગવો કેટલું ડિફિકલ્ટ. હવે વિચાર કરો, આપણો આ 608માં નંબર લાગ્યો એટલે મોક્ષે જવા જેટલું ડિફિકલ્ટ કામ જે હતું એવું ડિફિકલ્ટ કામ આ હતું, એમાં આપણો નંબર લાગ્યો છે, નિગોળમાંથી બહાર નીકળ્યા. Thank you.
એટલે તે અઘરા કામ માંથી પાર થવું પડે છે સંસારી એ મોક્ષે જવા માટે. નિગો થી બહાર નીકળવાનું અને ત્યાંથી મોક્ષે જવાનું. બે છસો આઠમા નંબર લગાડવો પડે. એક છસો આઠમા તો આપણો નંબર લાગી ગયો, હવે બીજા છસો આઠમા બાકી છે. એટલે આમ જોઉં તો 50% કામ તો થઈ ગયું. હજી કઈ નથી થયું, એટલા માટે નથી થયું કારણ કે આ જે 608 માં નંબર લાગે છે ને એ કર્મ ના ઉદય થી લાગે છે, પુરુષાર્થ થી નહીં. અને આ 608 માં નંબર લાગે પુરુષાર્થ થી લાગે છે, એટલા માટે પુરુષાર્થ વાળું તો 100% કામ બાકી છે, હજી બધું જ બાકી છે. કારણ કે પેલું તો બધું એવું સારું મળે જેમાં જીવ શું પુરુષાર્થ કરે છે, કોઈ પુરુષાર્થ નથી. પુરુષાર્થ તો ભલે જ બહાર આવે છે, પહેલા કે શું કરે એક એકલ પુરુષાર્થ કરે જે કામ જવું છે એ કામ નું નામ લેવું નહીં. કારણ કે અક્ષર છે ને આવું થાય છે, પછી આ જે જ્ઞાન ની ચર્ચામાં ઊંડા ઉતર્યા પછી ગયો સુધી કેમ નીકળે છે, ક્યારે નતા નીકળે એ નીકળે છે, જવાબ આવે નીકળે. ના પણ આ તો ઊંધું કામ કરી નીકળ્યો ને, નહીં બહુ જલ્દી પણ નીકળ્યો. આપણે તો કેટલા ભાવ પ્રવર્તન કરે છે, અને 2000 તારો બોલે કે 2000 તારો બોલે કેટલા જવાબ કહે ગયા રસી ખબર આવી માન્યતા. ચોથા સ્થાને માન્યતા ની વાત છે, પણ એ માન્યતા જયારે થાય છે ત્યારે અનંત ગુણો ની અભેદ એકરૂપ નિર્વિકલ્પ અનુભૂતિ તો થઈ જાય છે. ક્ષણ હવે રેતી નથી, પછી એ ઉત્તરોત્તર પછી એવી જે એનું જે એવરેજ છે એવરેજ ઘટતી જાય. એ જે માણસ પેલા અત્યારે થઈ અનુભૂતિ, પછી 6 મહિના પછી થઈ, અને પછી પછી 5 મહિને થઈ ગઈ, પછી 4 મહિના થઈ જાય, પછી 3 મહિને એમ થાય ઘટી પણ શકે, છૂટી પણ શકે, છૂટી પણ શકે. 6 મહિના ના દર્શન લઈ તો છૂટી. ઓક્ષમી સમ્યક દર્શન પહેલી વખત જેને થયું એને જો અંતર્મુહૂર્ત કાળમાં તે જો ક્ષાયોક્ષમી સમ્યક દર્શન ન થાય તો ઓક્ષમી સમ્યક દર્શન છૂટી જાય છે, કારણ કે એનો કાળ જ અંતર્મુહૂર્તનો છે. એટલે થઈ જ જાય જેનો આમ કઈ નથી કરવાનું. ખાલી એક જ વસ્તુ છે, ધ્યેય બદલાવવું જોઈએ. અત્યારે ધ્યેય આપણે આપણે કેમ આ પુરુષાર્થ નથી ઉપડતું, મૂળ કારણ છે કે ધ્યેય નથી બદલાવવું. ધ્યેય તો હજી બહારની દુનિયાનું છે અને આપણે સાધના આની કરીએ છીએ, એટલા માટે આ પરિણમતું નથી. શું બુદ્ધિ પડેલી છે અંદર પાછું ગોંધર ત્યાં આખો દિવસ ત્યાં નીચે બાજુમાં જતાઈ ગઈ. એની ક્યારે મારી તોડીને મન મનાવીને કચરીને ગમે એમ કરીને શાંતિ રાખે તો પાછું બધા ભાવો પાછા ઉભરાય પાછા એક સાથે બહાર આવે છે.
ત્યારે કોઈ એમ કે આજે તમે ઊંધું કામ નહીં કરો, જેમ ચાલે ચાલવા દો. આ બધા કોણ કરે છે, કોણ જ્ઞાતા દ્રષ્ટા રહી છે? એટલે એવો કોઈ જીવ જ નથી દેખાતો, એટલા માટે એમ લાગે છે આવો અઘરું કામ કરવા કરતા એ અતિન્દ્રિય સુખ ની આશા રાખવા કરતા ઇન્દ્રિયને પણ છોડી દેવું એ બરાબર નથી. કારણ કે અનુભવેલું છે, દિવસે દિવસે સમયે સમયે અનુભવમાં આવે છે. આટલી તો મજા આવે છે, પેલામાં તો આ મજા છૂટી જાય છે, પેલી મજા તો આવતી નથી હજી. ત્યાંનું ત્યાંનું સુખ છોડવા તૈયારી નથી, ત્યાંનું સુખ મળતું નથી. એટલે આજ સુધી જીવ સુખી નથી થયો એનું કારણ એ છે, કારણ કે એને સુખ ની ડેફિનેશન નથી સમજી, ત્યાં સમજા નથી. પેલા તો જે લોકો એ બતાવે છે કે હાઉ ટુ ગેટ હેપીનેસ, હાઉ ટુ ગેટ હેપીનેસ, સુખી થવાનો ઉપાય, સુખી થવાનો ઉપાય, એ ઉપાય પછી બતાવવો જોઈએ. પેલા એ બતાવવું જોઈએ કે સુખી કોને કહેવાય, સુખ કોને કહેવાય. વ્યાખ્યા કરીએ એ ગોળનું ટુકડો મોમાં મૂકી દઈએ, જેટલી પણ આ ફિલોસોફર્સ જે છે ને, તમે આ સિક્રેટ વાંચો કે બિયોન્ડ સિક્રેટ વાંચો, પાવર ઓફ નાવ વાંચો કે વાંચો, તો એ બધી પુસ્તકો સુખ તરફ લઈ જાય છે, તમારા ધ્યેયની પ્રાપ્તિ તરફ લઈ જાય છે. પણ એ જે કંઈ પણ છે બધું આઉટર વર્લ્ડમાં તમને પદ અપાવશે, પ્રતિષ્ઠા અપાવશે, પૈસો અપાવશે, તમને ખ્યાતિ અપાવશે, તમે આમ થશો, આમ થશો, આમ થશો, તમારો સ્ટેટસ થઈ જશે સમાજ પર. હાઉ ટુ અચીવ ધેટ લેવલ એ એટલું જ બતાવે છે. પણ જે ઇનર પ્રોગ્રેસ છે, જે છે સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ, કારણ કે જે વસ્તુને એમને અનુભવી હોય એ જ લખી હોય ને, જે વસ્તુ નો અનુભવ ન કર્યો એ વસ્તુ કેવી રીતે લખે, એની પ્રાપ્તિ નો ઉપાય પણ કેવી રીતે લખે. એ બીજાનો વિચાર છોડી દો. અને કુલકુલાચાર્ય જે લખ્યું કે એ વાતને કેટલા સમજ છે, આ જે ભગવાન આત્માની વાત, ન્યાયક ની વાત લખી કેટલા સમજ છે, તો પણ લખી, તો પણ લખી. કારણ કે પોતાની અંતરની પરિણતિ જે છે ને, એ એવી પ્રકારની હોય કે સહજ એવું એવું જ લખાય. એમ નહીં કે બીજા જીવ માટે લખું. ગુરુદેવ પણ આ જ કામ કર્યું. ગુરુદેવ આખી જિંદગી પ્રવચન આપ્યું, કેટલા સમજ છે, કેટલા નહીં સમજે કઈ, પણ પોતાને અંતરમાં જે આવ્યું એ કીધું, આવ્યું એ કીધું. જેની ઓનહાર, જેની યોગ્યતા બાકી છે, એ આ વાત ને સમજી જશે. સંભળાવવા માટે થોડું છોડ્યું, એક તો પોતાના માટે થયું, એક મુનિ દશામાં હતા ને, એ છોડીને બધું ગ્રસ્ત થોડું સ્વીકાર્યું. અવસ્થા એટલી હતી જે મૂળમાં હતી, પણ એને એમને મુનિ દશાનું નામ આપ્યું. એના આગળ કે ભાઈ મારો હજી પાક્યું નથી, ટાઈમ નથી પાક્યો, હું એ લેવલમાં આવ્યો નથી. એમને પણ એટલું અઘરું લાગતું છે, ચેપ્ટર ના એટલા પાકા હતા. હા, હવે જે જેવડે કે લગ્ન કરી લીધા ને એમ નહીં, આ જીવન બ્રહ્મચર્ય, આ જીવન બ્રહ્મચર્ય નું પાલન કર્યું પછી એ જ ને. એમને પણ એવું અઘરું લાગ્યું મુનિગુરુ, તો હવે આજે જે જોઈએ છે મુનિગુરુ એમાં કેટલો ફરક હતો. આપણને એમ લાગે ને કે એક સાધુ, જે સાધુ નથી આપણને ખબર છે, મિથ્યાત્વ પણ છૂટ્યું નથી. હું તો આપણે નમસ્કાર કર્યા, વંદન કર્યા અને એમને કે એમાં આપણાથી તો સારા છે ને, આપણાથી તો ઊંચા છે ને, એમ કહે. અનંત ભાવલિંગી સાધુ નો અનાદર છે એક મિથ્યા દ્રષ્ટિ સાધુ ને સાધુ તરીકે માનવા. હા, એને કરવા.
માનવામાં કઈ નથી, વિનય કરવાની માનવામાં ખાસ તો માને વિનય માનીને જ કરે છે મોટા ભાગે. એટલે સમજી આગળ કેવી રીતે આવે આચાર્ય ને પોતાને જઈને સાથે રાખવું, પછી એ સ્થિતિ જે તમે આને આને આટલું આટલું છે આવી રીતે છે ત્યાં કઈ નથી જોવાનું, સાધારણ વ્યક્તિ એક 7-7 હજાર રૂપિયા જમા કરવા માટે આવ્યો હશે, 500 ની નોટ હતી, બધી ખોટી હતી, બધી નોટ લીધી જોઈ ચેક કરી ખોટી હતી, એની સામે હતી નોટ ને ખાઈ નાખી. હા તો ત્યાં જે બેસી ગયો નીચે રડવા મળ્યો, બહુ કેમ કે હું શું કરું છું કે આ તો કે મને કોઈ આપેલી હતી, કોઈ આપેલી હતી અને મારી પાસે તો કે બધી 100-100 નહીં હતી, એમ તો કે છૂટા જતા છે તો મેં એને છૂટા હતા. હા આ બિચારાને ખબર પડતી નથી એના દેશ કે તમારા જો રાખ્યું હોય તમારા ઉપર કેસ થશે તો પછી કાર્યવાહી કરીએ, નહીં તો આપવા પાડી નાખીએ. ફાડી નાખી એટલે કે આ તમારા હાથમાં પાછી નહીં જાય, તમે ગુકમન પાછી આપી દો બીજે ચલાવી લેજો, નહીં આ તમારા હાથમાં જાય. ખોટી અને સાચી એ બે ને સાથે રાખડી એ પણ સાચી નું અપમાન છે, ક્યાં જ અપમાન નહીં. પછી શું થાય એ તો પછી રસ્તા પર કોઈ મને છૂટા આવું છું તમે સાચી પૂછે ગયો કે જે કરવા વાળો હોય તો આવી તો ખેડતો હોય આમાં શ્રદ્ધાંમાંથી તો એક જાડ કે નીકળી જાય છે, એ વસ્તુ બરોબર શ્રદ્ધામાંથી નીકળી ગઈ બસ નથી ગયું ના, એ શ્રદ્ધામાં નથી. પછી તમારા ઘરે મનુ આવે પણ અને તમે આહાર આપી લો ઓરાઈ લો એ વસ્તુ જુદી, ના એટલા કઠોર થઈ ગયા ખાવાનું ન આપી વિનય ઘણા પ્રકારના હોય, કેટલી પ્રકાર છે આપડે કઈ ચિંતા ટીકા નહીં કરી દીધી. અરે એવો વિનય તો માતા પિતા નો પણ, વિનય કોને ક્યારે કેવી રીતે કેટલો ક્યાં કયા પ્રકારે કરવો કે ન કરવો એ ભૂમિકા અનુસાર દરેક માતા પિતા નો વિનય કરે. માતા પિતા નો વિનય કરવો જોઈએ, કોને કરવો જોઈએ, છોકરાએ માતા પિતા નો વ્યવહાર કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, ક્યારે પણ કરવો જોઈએ, ક્યાં કરવો જોઈએ, કેવા સ્થાન હોય, વગેરા સ્થળમાં હોય, જે નાળીમાં હોય, માતા પિતા પગ ન લાગવું જોઈએ, ક્યાં ન કરવો જોઈએ, ક્યાં કરવો જોઈએ, ક્યારે કરવો જોઈએ, કેટલે સુધી કરવું જોઈએ, કે પછી 5 કમિટીની જેમ હાથ ધીવતારે એવો બી નહીં ન કરવા માંડવો જોઈએ, કે પછી હાથ જોડવા રૂપ જ બી નહીં હોય, પગે પડવા રૂપ બી ન હોય, એનાથી વધારે ન હોય, તો મર્યાદા બાંધી કોને ક્યારે કેટલો કેવો કોનો વિનય કરવો એ તો આ જ્ઞાતૃત્વ બુદ્ધિની ચર્ચા આપણે થઈ. ફરીથી એને રિવાઇઝ કરું છું, રિપીટ કરું છું. જ્ઞાતૃત્વ બુદ્ધિ
જે સમયે જ્ઞાનની અવસ્થામાં જ્ઞેય જણાય છે એમ માનીએ છીએ, ત્યારે આપણા ભાવોમાં તારતમ્યતા રહી છે. આપણા ભાવો નિરંતર એક કરતા નથી રહેતા, ચડતા ઉતરતા ચડતા ઉતરતા. અને જ્યારે એમ શ્રદ્ધા થાય કે દરેક સમયે હું મારા જ્ઞાનને જાણું છું, જ્ઞાનને જ જાણું છું, જ્ઞાનને જ જાણું છું, ત્યારે ભાવોની તારતમ્યતા પણ ચડતી જાય છે. પેલું તો ચડ ઉતર નથી થતી. એ સમુદ્રની તરંગોની જેમ આપણા ભાવોમાં પછી તરંગો ઉઠતી બંધ થઈ જાય છે. કારણ કે જ્ઞેય ઉપર દ્રષ્ટિ નથી, જ્ઞાન પર દ્રષ્ટિ છે. જ્ઞાનની એક ક્ષમતા છે કે એક જ જગ્યાએ એ પોતે પોતાની નહીં, જ્ઞાનની આમ ઇન્ટેન્શન એક જ જગ્યા હોય છે, દસ જગ્યા રહી ન રહી શકે. એટલે જ આત્મમતા ઓછી ઓછી થઈ જાય. જેટલી જેટલી જગ્યાએ જાય છે ત્યાં તો તારતમ્યતા વધતી જાય છે. અને એ જગ્યાએ જેમ સ્થિર થયું એટલે કે જ્ઞાન જ્ઞાન રૂપે રહ્યું, જ્ઞાન રૂપે રહ્યું, જ્ઞાન રૂપે રહ્યું, ક્યાં તારતમ્યતા ઘટે એ એવું માન થયું ને. આપણને જે લખ્યું છે જ્ઞાન એક જ જગ્યાએ પહોંચે, એ તો ઉપયોગ ઉપયોગ અને પછી ઉપયોગ અત્યારે ભોગવે છે બધે, પછી તે જ્ઞાનમાં જ ઉપયોગ છે. પહેલા સમયે પણ જ્ઞાનમાં, જ્યારે મેં અહીંયા દર્પણ છે અને અહીંયા કળા કરતો મોર છે, જ્યારે કળા કરતો મોર દર્પણમાં પ્રતિબિંબિત થયો ત્યારે મેં એમ જાણ્યું કે આ દર્પણ, જો દર્પણ દર્પણમાં એમ જાણ્યું કે કળા કરતો મોર, હવે કળા બંધ થઈ ગઈ, કળા કરતો મોર, કળા બંધ થઈ ગઈ, ત્યારે મારા ભાવોમાં પણ તારતમ્યતા છે. અને જ્યારે એમ જાણ્યું કે દર્પણ તો નિર્મળ છે, દર્પણ તો સાફ જ છે, દર્પણ સાફ જ છે, મારું દર્પણ સાફ છે, એમાં જે છે એની સાથે મને કોઈ મતલબ નથી, તો પછી તે ભાવોમાં તારતમ્યતા નહીં. કારણ કે એક જ રહ્યું કે હું મારું દર્પણ. એ રીતે મારા જ્ઞાનમાં આપણે જ્યારે પણ આ આત્માનું જ્ઞાન જે છે દરેક સમયે આ જગતના જે ઓબ્જેક્ટ છે એ જ્ઞાનમાં જણાતા જ નથી. આપણે જે જાણીએ છીએ એ પોતાના જ્ઞાનને જાણીએ છીએ. આ વસ્તુ ઉપયોગ ઉપર જ છે. અને ખાસ વાત એ છે આવા એ કોઈ ખાસ છે કે જેને મૂળની કળામાં આસક્તિ છે એને દર્પણ નથી દેખાતું, એને દર્પણમાં પણ મૂળની કળા દેખાય છે, એ ભૂલ છે. એ રીતે જેને ભોગોમાં આસક્તિ છે એને આત્માનું નિર્મળ જ્ઞાન નથી દેખાતું, એને જગતના જ્ઞેયો પદાર્થો દેખાય છે. એકનું જ્ઞાન, નિર્મળ જ્ઞાન, શુદ્ધ જ્ઞાન જ્ઞાનીઓને નિરંતર પ્રતીતિમાં છે. બસ આ મારું જ્ઞાન છે. ફિલ્મના પડદા પર રંગબેરંગી દ્રશ્યો આવે છે, બદલાય છે, આવે છે, બદલાય છે. ફિલ્મના જે થિયેટરનો માલિક છે એના માટે એમ જ છે કે મારો પડદો તો સફેદ છે. એને દુઃખ પણ નથી, સુખ પણ નથી, આતુરતા પણ નથી. તલવારથી પડદો કપાશે એવો ભય નથી, આગથી પડદો બળશે એવો ભય નથી, પાણીથી પલળશે એવો ભય નથી. પડદો મારો બસ જેમ છે તેમ છે. કારણ કે આ દ્રશ્યો એ પડદાની ઉપર પ્રતિબિંબિત થાય છે પણ પડદા સાથે તન્મય નથી થયા, એકમેક નથી થયા, એ ક્ષણિક છે, એ પળભર માટે છે. એ રીતે તમને મેં જાણ્યા પણ તમે મારી સામે છો એ તમે મારામાં આવી નથી ગયા. મારામાં તો બસ મારું જ્ઞાન નિર્મળ જ છે તમારું. પણ જ્યારે એને અભેદ રૂપે જાણી લે, કોને કે દ્રશ્યને અને પડદાને જેને અભેદ જાણી લીધું, એના માટે એ જ છે કે આગનું દ્રશ્ય આવતા એમ લાગે ભાગો ભાગો ભાગો, પડદો બળી ગયો, આગ લાગી, નીકળો વાત, એને એમ જ લાગશે. અથવા પાણીના દ્રશ્યમાં એમ લાગશે કે હમણાં પલળી જશું, ડૂબી જશું, મરી જશું, જલ્દી બહાર નીકળો. એ અભેદ જાણી લે છે, એ ભયભીત થાય છે. જે ભેદને જાણે છે કે આ દ્રશ્ય છે ને આ પડદો છે, અહીંયા કંઈ નથી, અહીંયા કંઈ નથી, આ બધી અવસ્થાઓ છે. આવું થયું હતું અમારે જયપુરમાં જયારે અમે ભણતા, ત્યારે રાજમંદિર થિયેટર છે, એ વખતે તો એ એશિયાનું પહેલા નંબરનું હતું અને વર્લ્ડનું બીજા નંબર હતું. તો ઓસ્ટ્રેલિયાનું પહેલું હતું ને આ રાજમંદિર એ બીજા નંબરનું થિયેટર. અમે એ થિયેટરમાં પિક્ચર જોવા માટે ગયા, હું મારા ફ્રેન્ડ, કોલેજ બંધ કરીને બાર ચિત્રના શોમાં ગયા. ત્રણ સીટ ખાલી હતી, અમે બે જણા હતા. એને મેં મારા ફ્રેન્ડને કીધું વચ્ચેની સીટ પર હું બેસીશ, કારણ કે એક બાજુની સીટ ઉપર હું આ ટેકો લઈને બેસી શકું.
તો એના વચ્ચે મારે બેસું તું સાઈડમાં બેસ એક બાજુ મનાવ્યો ભાઈ સાઈડ માં બેઠો પછી હું ટેકો દઈને બેઠો 10-15 મિનિટ થઈ એટલે ભાઈ આવ્યા ગામડાના દાઢી વાડી વધેલી કપડા મેલા થોડી વાત પણ આવતી હતી દાદુ ભાઈ બેસી ગયા અને મારા ફ્રેન્ડે કીધું તું વચ્ચે આવતો ચલો ભાગો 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 સંતો મારો હાથ પકડ્યો છે ભાગો મને આગ જન નહીં લગી આગ પહેલે કઈ લગ ગઈ હતી લગી ભાઈ આપકો બતાયા જા રહા હું શાંતિ તો કહેતો એ ચીન 5-1 મિનિટ સુધી ચાલ્યો આજુબાજુમાં બધા લોકો માહોલ ખરાબ કર્યો થોડી વાર થઈ પછી સમુદ્ર નો સીન આવ્યો તો પાણીની લહેરો આવી તો પાછો હાથ પકડ્યો ભાગો ડૂબ જાય ડૂબ જાય મારા ફ્રેન્ડ ને કીધું યાર તું વચ્ચે અમારું એક તો જો 5-5-3 કલાક નો ટાઈમ કાઢ્યો લેક્ચર છોડ્યા છે પણ પૈસા 5-5 સ્ટુડન્ટ લાઈફ માં બચાવ્યા હોય આ પૈસા ક્યાં બધું ગયું ફાઇટિંગ નો સીન આવ્યો છેલ્લે એન્ડ સારો જોવા ગયો છે સારું તો એમાં વિલને સિદ્ધાર્થને ચાકુ નો ઘા કર્યો હીરો ઉપર તો આ સિદ્ધાર્થ માથું આ મારા ઉપર સીધા બે અને મને આજે ભટકાવું થઈ ગયું માથું ભટકાયું હતું આ 3 કલાક આમના વેસ્ટ થયા પછી પિક્ચર શરૂ થયું લાઈટ જે થોડી થોડી ચાકી લાઈટ ચાલુ થઈ એટલે પછી મેં એને હાથ પકડ્યો તું અભી રૂ એટલે ક્યાં કરે ગયા મારે ગયા ક્યાં કરે મારે તું બી રૂ બધા લોકો નીકળતા હતા મારા ફ્રેન્ડ કહી કે મારા ફ્રેન્ડ કહી કે જવા જ નહીં કે માથાપુર ક્યાં કરે કે પતિ ગયો કીધું ના લાઈટ થયા પછી કીધું દેખ એ પડદા દેખ સામે એ થિયેટર 30 સાલ છે 30 સાલો મેં ઇસ થિયેટર કે ઇસ પડદે પર હજારું આગ કે સીન ખેલે ગયે પાણી કે સીન દી હુએ ઓર તલવાર ચાકુ કે દી હુએ આગ સે એ પગડા ફેલા નહીં પાણી સે એ ભીગા નહીં ઓર તલવાર ચાકુ સે કટા નહીં યે એસા કા એસા હૈ કે ઇસે આના ઉપર થી સમજવાનું કે આ જે આપણો આત્મા છે એ આપણા આત્માના અંદર પણ કોઈ પણ ભાવ મને ક્રોધનો ભાવ થયો બહુ ક્રોધનો ભાવ થયો પણ ક્રોધનો ભાવ મારા આત્મામાં ઉત્પન્ન થયો પણ મારા આત્મામાં એકમેક નથી થયો આ વાત સમજવાની છે જેનામાં ઉત્પન્ન થાય છે એનાથી એ જુદો છે એ એકમેક નથી ભલે એ પાણીમાં લીલ ઉત્પન્ન થઈ એ કોઈ હવામાં ન થાય ટેબલ ખુરશીને ન થાય પાણીમાં થાય જેમાં એ ઉત્પન્ન થયેલી એ લીલ પાણીથી તો જુદી છે એ પાણીનો સ્વભાવ નથી એ પાણીનો મેલ છે પાણીના શીતળ સ્વભાવને એ લીલ સાથે કોઈ સંબંધ નથી એવી રીતે આત્માના જ્ઞાન સ્વભાવને જે જાણવા જાણવાનો સ્વભાવ છે એને અને આ ક્રોધાદી ભાવને કોઈ સંબંધ નથી ક્રોધાદી ભાવ ખાલી આત્માના અંદર ઉત્પન્ન થયા છે અને આત્માનો મેલ આવી જાગૃતિ જેને હોય એને હવે એ ક્રોધાદી ભાવને જાણતો પણ નથી એ પોતે પોતાને જાણે છે દરેક વસ્તુ પોતે પોતાનામાં છે જ્યારે આ વસ્તુને હું જાણું છું ત્યારે આ વસ્તુ મેં જાણી કે આ કાળા રંગની વસ્તુ છે એ કાળા રંગની વસ્તુ જાણી ત્યારે એ કાળા રંગને જાણવામાં આ હું અહીંયા નથી ગયો અને આ અહીંયા નથી આવી આ આની જગ્યાએ છે હું મારી જગ્યાએ છે દર્પણ દર્પણમાં છે પદાર્થ પદાર્થમાં છે પદાર્થ દર્પણમાં જતા નથી દર્પણ પદાર્થમાં આવતું નથી બંને પોતપોતાની જગ્યાએ છે જુદા જુદા છે આવી જો માન્યતા આવે કે બસ હું મારામાં જ છું અને જગત જગતમાં છે તો પછી કોઈ ભ્રમ ન થાય કોઈ એકત્વ બુદ્ધિ ન થાય મોહત્વ ન થાય કર્તૃત્વ ન થાય ભોક્તૃત્વ ન થાય ભ્રમ બુદ્ધિ પણ ન થાય અને આ જ્ઞાન બુદ્ધિ પણ છૂટી જાય એને જાણનારો તો છે પોતે પોતાની મર્યાદાની બહાર ક્યાંય ગયો નથી અને ખાસ કે જે સ્વરૂપ અત્યારે આપણને સમજાઈ રહ્યું છે જ્ઞાનમાં જણાઈ રહ્યું છે એ
चिंतन की धारा में निरंतर रहू जो आभ्यास करव जो अभ्यास की आ श्रद्धा दृढ़ करते कारण कारण के मोह नो एवो महिमा है अनादि काल की संस्कार तो एवं प्रकार पड़ेला है कि जेवा उभा थे तो एवं निमित्तों में एवं जीव में अज्ञानी वच्चे रही है आ बात ने मानवा वाला जगत में के आत्मा क्रोधी होतो ज नथी अपनी जे अपनी जे ओळखाण ज बधा माटे एवी छे के आ भाई बहु अहंकार वाला है आ भाई तो बहु गुस्सा वाला है આપણે આઈડેન્ટિફાય જેને કર્યા છે કર્યા છે એને એના એનાથી જે છૂટું છે એનાથી આઈડેન્ટિફાય કરીએ છીએ એવું તો બહુ દૂરની વાત છે કે આ કરોડપતિ છે આ લખપતિ છે એ તો બહુ જ છૂટા છે દૂરના છે પણ આ તો ક્રોધી છે ને માની છે એમ પણ નહીં માનો કેમ કારણ કે કરોડ રૂપિયા એના આજેની પાસે છે પણ 10 વર્ષ પછી એની પાસે ન પણ હોય 5 વર્ષ પછી ન પણ હોય બીજી બાજુ આ ક્રોધ અત્યારે એની અંદર છે પણ એક પળ પછી એ ક્રોધ થતો રહેવાનો છે એ રહેવાનું નથી પેલા તો 5 વર્ષ સુધી રહેવાના છે આ તો એક પળ થી વધારે નથી રહેવાનું એને કેમ ક્રોધી કહેવાય ના લાવવાથી આવતો નથી આવવાથી જ આવે છે કોઈ લાવતું નથી ક્રોધ ને कर्म नो उदय निमित्त होय छे अने ए समय नी एवी होनहार होय छे के आ भाव आवे छे क्रोध ने दूर करवो होय तो क्रोध नथी करवो नथी करवो नथी करवो एवी दरेक समय नी जागृति राखवाथी क्रोध नहीं जाय क्यारे नहीं जाय हूँ भगवान आत्मा आ क्रोधादि भाव थी जुदो छु मारा आत्मा ना त्रिकाली स्वभाव मा आ क्रोध मळ्यो ज नथी मळ्यो ज नथी चिंतन रे शुद्ध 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 हूँ शुद्ध छु हूँ शुद्ध छु हूँ शुद्ध छु पर ये शुद्धता नो भाव ग्रहण करवो जो खाली शब्द नहीं शुद्धता नो भाव केम शुद्ध छु कारण कारण के आज क्रोधादी अशुद्धता छे ये शुद्धता मां मने जणाई छे शुद्धता नी अंदर जणाई छे पानी नो एक ग्लास छे एमा नीचे तरीये कचरो छे અને મેં એક ગ્લાસમાં જોયું તેલનો ગ્લાસ હતો આ નજર નાખીને જોયું અને કીધું કે આ પાણી તો ગંદુ છે તળિયે કચરો આ પાણી ગંદુ છે વાત સાચી છે પાણી ગંદુ છે જેટલી વાત સાચી છે પાણી ગંદુ છે એટલી જ વાત સાચી છે પાણી ચોખ્ખું છે કારણ કે ચોખ્ખું છે એ પાણી ચોખ્ખું છે એટલે તળિયાનો કચરો દેખાણો છે જો ગંદુ હોત તો તળિયાનો કચરો ન દેખાતો એ અશુદ્ધતા માં પણ શુદ્ધતા રહેલી છે અહીંયા સુધી કે એ શુદ્ધતા છે એટલે અશુદ્ધતા દેખાણી છે તો હું આત્મા મારામાં ક્રોધ છે ક્રોધ છે એ ક્રોધ છે એની ખબર પડી કારણ કે મારો આત્મા એટલો તો શુદ્ધ છે કે અશુદ્ધિની ખબર પડે છે અને આપણે એટલું જ જોવાનું છે કે અશુદ્ધ છે જે શુદ્ધ છે એના ઉપર જોતા જ આ અશુદ્ધતા બધી સહજ થઈ જાય કારણ કે જે ક્રોધ હતો એ કોના કારણે હતો કે અશુદ્ધિ ઉપર જોયું તું એટલે અશુદ્ધિ હતી હવે અશુદ્ધિ ઉપર જોવાનું બંધ કરી દીધું તો અશુદ્ધિ નહીં દીવામાંથી પ્રકાશ પણ નીકળે છે અને ધુમાડો પણ નીકળે છે બે વસ્તુ છે એક તો દીવાનો સ્વભાવ છે જે પ્રકાશ અને ધુમાડો એનો સ્વભાવ નથી એનો મેલ છે દીવાનો બે એક જ એકમાંથી ઉત્પન્ન થયા એવી રીતે આત્મામાંથી બે વસ્તુ ઉત્પન્ન થઈ એક જ્ઞાન અને એક ક્રોધાદી વિકારી ભાવ બેના ઉત્પત્તિ સ્થાન એક જ છે પણ તેમ છતાંય જ્ઞાન એ સ્વભાવ છે અને રાગાદી ભાવ એ વિકાર એ મેલ છે એ કાલીમાં છે આત્માની એમાં એક વાત ખાસ સમજવાની કે જ્યારે પ્રકાશ છે ત્યારે આપણને ધુમાડો દેખાય છે અંધારામાં ધુમાડો પણ નહીં દેખાય એ સ્વભાવ વિભાવને બતાવવા વાળો છે આ જ્ઞાન સ્વભાવ જે છે જ્ઞાન છે એનાથી આ વિભાવ ક્રોધાદી છે એનું જ્ઞાન થાય છે જો એટલું અંધારું હોય અને એટલો ધુમાડો હોય જ્ઞાન વિનાનો એટલે પ્રકાશ વિનાનો ધુમાડો
शुद्धता वाला अंश पर दृष्टि देनी चाहिए। जे लोको एम कहे सफेद कपड़ा वधारे मेला थाय, काळा कपड़ा ओछा मेला थाय, एवुं नथी। काळा तो एक सरखा ज मेला थाय, जेटला सफेद थाय देखाता नथी, देखाता नथी, जेटला तो वेई पड़े थाय। ए सफेदी उपर काळो देखाय छे, પણ જેની માન્યતા એવી હોય ને કે સફેદ વધારે મેળા થાય, કાળા ઓછા મેળા થાય, એની જ આવી માન્યતા હોય, કોઈને સમજાતું નથી। अशुद्धता रूपे न देखाती हो, कई तो देखात हो, कई तो जनात हो, कई जनात हो, शुद्धता ना बड़े जनात हो। મારી પાસે પૈસા છે એટલે મને અહંકાર છે, અહંકાર છે મારામાં, આ બહુ અશુદ્ધતા છે। પણ કોઈ કે પૈસા છે તો અહંકાર છે, અશુદ્ધતા શું છે? તો એ છે તો છે, છે તો છે, એટલું જણાય તો છે ને, આ જે છે એ પણ શુદ્ધતાના ઉપર જ જણાયું છે। એટલે જે કંઈ પણ જણાઈ રહ્યું છે એના જ્ઞાનની શુદ્ધતાના ઉપર જણાય છે, એ શુદ્ધિના રૂપે જણાય કે અશુદ્ધિના રૂપે જણાય, પ્રોપર જણાય નહીં કે ઇમ્પ્રોપર જણાય, બધું જ શુદ્ધતાના બળ પર જણાય, એને એવું જણાય છે, એની શ્રદ્ધાના બળે। કારણ કે અંદર બાપ કસાઈને જોડીને જોવે છે ને, એટલા માટે, બાકી તો એ પ્રોપર જ છે, પાછું વસ્તુ સુધી તો એ જ છે ને, ખાલી પકડમાં નથી આવતું, કોઈને પકડમાં આવે છે ને કોઈમાં નથી આવતું, કોઈ નથી આવતું, બધા પકડતીનું છે, દ્રષ્ટિનું જો હા વસ્તુ એની દ્રષ્ટિ ઉધા ઉપર બતાવું છું। મારા જ્ઞાન રૂપી દર્પણમાં જે જે જ્ઞેયો, જે જે પદાર્થો પ્રતિબિંબિત થયા, પદાર્થો ન જણાતા મને મારું જ્ઞાન જણાયું, જ્ઞાન જણાયું, જ્ઞાન જણાયું। જેને અહીંયા જ્ઞાન જણાયું છે એ જીવને હવે સહજ રૂપે નિયમથી તમારું પણ જ્ઞાન જ જણાશે, તમારા જ્ઞાનમાં જણાતા જ્ઞેય નહીં જણાય। કારણ કે તમારો જે ગુસ્સો છે ને એ ગુસ્સો તમારો નથી, તમારા જ્ઞાનનો જ્ઞેય છે ત્યાં પણ, જે કારણ કે મારો ક્રોધ જો અહીંયા ન જણાય ને મને મારું જ્ઞાન જ જણાયું હોય કે હું આત્મા શુદ્ધ છું, તમે પણ પછી શુદ્ધ છું। આજે એની મહિમા પેલા આવી જોઈએ આ તત્વની, શુદ્ધ તત્વની, આપણે પાછું એ કે જાણે અશુદ્ધતા ને જ જાણે એવો જો આગ્રહ રાખીએ તો ત્યાં એમ લાગશે કે હવે જાણતો નથી કે, પણ તે કઈ રીતે કઈક તો જાણે છે ને, ત્યાં મારું છે એવું જાણે છે। શ્રદ્ધા એમ માને છે કે આ મારું છે, તો શ્રદ્ધા એ જેવું માન્યું એવું જ્ઞાને જાણ્યું ને, શ્રદ્ધા એમ માને કે આ પદાર્થ મારો છે, અને જ્ઞાન એમ જાણે કે આ તો મારો નથી તો ઊંધું થઈ ગયું, પણ જ્ઞાન પણ એમ જ જાણે છે કે હા શ્રદ્ધા એમ માન્યું છે કે આ મારું છે। એટલે જ્ઞાને તો એનું પ્રોપર કામ કર્યું છે, એને ભૂલ નથી કરી પોતે, એને તો એ જ કર્યું કે જેવું શ્રદ્ધા એ કર્યું તેવું એને જાણ્યું। એટલે શ્રદ્ધા અને ચારિત્રમાં ભૂલ હોય છે, જ્ઞાનમાં ક્યારેય ભૂલ નથી હોતી, જ્ઞાન તો નિરંતર નિર્મળ જ છે। એટલા માટે ગુણસ્થાનની પરિભાષામાં શ્રદ્ધા જ્ઞાનને પલટાવી શકે, શ્રદ્ધા જ્ઞાનને પલટાવી શકે, જ્ઞાન જ્ઞાન રૂપે જ રહી, શ્રદ્ધા જે રૂપે એક પોતાનું કાર્ય કરે છે એમ કે આ મારો, તો જ્ઞાને જાણ્યું જ્ઞાન તો દર્પણ છે, બસ એટલે ભાવ કીધા છે, રિફ્લેક્શન, મોં
राग अने द्वेष मोह ए श्रद्धा से संबंधित है, राग द्वेष ए चारित्र से संबंधित है, श्रद्धा ने चारित्र में अशुद्धता हो ज्ञान में नहीं, ज्ञान तो नहीं मैं श्रद्धा ने चारित्र नु नाम आए थे, ज्ञान नु नाम नहीं आते, गुणस्थान इम्प्योरिटी ऑफ द सोल जो बताई है, मोह तथा योग ना निमित्त थी श्रद्धा तथा चारित्र गुणी तारतम्य रूप अवस्था ने गुणस्थान कहे, श्रद्धा ने चारित्र ज्ञान नहीं, कारण ज्ञान में तारतम्यता होती नहीं, जाने से बस कारण कि ज्ञान रूप जो परिणमन है, जो जानवा रूप परिणमन है, इन्हें कर्म ना उदय की अपेक्षा नहीं, श्रद्धा ने चारित्र में कर्म ना उदय है, स्वभाव ने उदय की अपेक्षा नहीं होती, વિદ્યા જ્ઞાન કેવાય આ શ્રદ્ધા ના કારણે, અજ્ઞાન કેવાય શ્રદ્ધા ના કારણે, બાકી જ્ઞાન ક્યારે અજ્ઞાન રૂપ નથી, એની સંગતિ માં રહીને એ પણ બદનામ થઈ, હા જ્ઞાન જ્ઞાન છે, જ્ઞાન માં પણ ભેદ નથી, જ્ઞાન તો જ્ઞાન કારણ એ છે, જો આ જ્ઞાન મિથ્યા જ્ઞાન છે, અત્યારે આ જ્ઞાન મિથ્યા જ્ઞાન છે, ખોટું જ્ઞાન છે, અજ્ઞાની જેને આત્માને નથી ઓળખ્યું એનું મિથ્યા જ્ઞાન, હવે તમે આ બધું ભણ્યા શીખ્યા સમજ્યા આ જ્ઞાન તમે કર્યું, પણ તમારું જ્ઞાન જ મિથ્યા છે, મિથ્યા જ્ઞાન જેને હોય તો તમે મિથ્યા જાણે ને, અને જેને સમ્યક દર્શન પ્રગટ થાય છે એને સમ્યક દર્શન ની પ્રાપ્તિ મિથ્યાત્વમાં જે જ્ઞાન પ્રાપ્ત કર્યું તો એના પર ઉપર થાય છે, જો જ્ઞાન ખોટું હોય તો પછી આ શ્રદ્ધા પછી ક્યારે ન થાય, એટલે જ્ઞાન તો અત્યારે પરફેક્ટ કામ કરી રહ્યું છે, ખાલી શ્રદ્ધા ને ચારિત્ર શીખો નથી, જ્ઞાન શીખો શ્રદ્ધા શીખો લાગે એટલે તમે શ્રદ્ધા એટલે ચેક ઉપર ની સિગ્નેચર, ચેક લખાઈ ગયો છે, જ્ઞાન બધું આવી ગયું, શ્રદ્ધા દીકરા બગડા બધું આવી ગયું, કઈ નથી ત્યાં સુધી એ કઈ કામ નથી, નીંદર મુકાઈ ગયા છે બાકી છે, તો સિક્કો પણ લાગી ગયો છે, ખાલી એટલું જ અંતર છે, એટલે તમને કશું થવાનું જ છે, આમ તો બધાને સિક્કા સાથે જ છે, ખાલી એ ડેટ બાકી છે, લાગેલો છે બાકી છે, એ તારીખે એ વેલિડ થશે, બસ ભવિષ્યતા નથી, ભવિષ્યતા ગાલ લગતી એ જિલ્લા નથી, એટલે પોસ્ટા ટુકડી નવું કઈ નથી થવા, પોસ્ટા ટુકડી કઈ નથી, પોસ્ટા ચાલુ થઈ જશે, એ ભાવ વધે એવું પણ બોલવામાં આવે, બાકી વધે એ પણ એટલું જ ફિક્સ છે, જેમ કે આની અપેક્ષા એ આપણા માટે છે કે આપણે જ્ઞાન નથી, આપણા એક્સપેક્ટેશન ના અનુસાર જ આ બધી વાત થાય છે, એ વ્યક્તિને છ વાગે મળવાનું છે, અને એની સમજમાં એમ હતું
કે મારે 7 વાગે મળવાનું છે. એટલે એ ભાઈ 6:30 વાગે મળવા માટે આવી ગયા. તો હું એમને આવીને બોલ્યો, આ ભાઈ એને બોલ્યો કે તમે 1/2 કલાક મોડા આવ્યા યાર. એ કે હું 1/2 કલાક તો વહેલા આવી ગયો છું, એના માટે વહેલા છે, મારા માટે મોડા છે. પણ 6:30 વાગે આપણને લખાયેલું છે, ટાઈમ પર છે. એ પછી એ જોઈએ તો મારા વ્યૂ પોઈન્ટ ને પણ કટ કરું, એના વ્યૂ પોઈન્ટ ને કટ કરું, ખાલી ઇન્સિડન્ટ જો તો ઇન્સિડન્ટ આ ટાઈમે આમ થવાનો હતો. એટલી પણ થાય અને એ જ મોટી ભૂલ છે કે આપણા થોટ અને જગત ના અંદર જે થાય છે એ બેને જોઈન કરીએ ત્યાં દુઃખી થઈએ છીએ. એને એનામાં રહેવા દો, એનું એનામાં થવા દો, અને તમારા વિચારને ત્યાં સુધી જ રાખો, એની આગળ નહીં લઈ જાય. કારણ કે એમાં બુદ્ધિ ચાલતી નથી, એમાં બુદ્ધિ ચાલતી નથી. એમ કેમ કે થોડુંક આમ બુદ્ધિ વાપરીને આમ કરીએ આમ કરીએ, કડક શબ્દોમાં કહીએ તો 6:30 ના 7 વાગે આવે એમ. આપણે 7 વાગે અહીંયા બોલાવીએ છીએ, કેટલા કડક શબ્દ પણ એની ભવિષ્યતા એ જ હોય, ત્યાં એ રીતે જ આવવાનું હોય. કેટલા શબ્દો પડવાના જ ના હોય કાનમાં, ક્યાંથી આવે? અરે ક્યારેક પાછળ નું અડધું સમજે, ઊંધું શીખવાનું લખાયેલું હોય તો ઊંધું જ શીખે, ભરલું પણ હોય શકે એવું જ થઈ ગયું છે. અને જે કર્મ ની પણ થિયરી માઇન્ડ કહેવાય છે ને, કે કર્મ નો કા કર્મ આયુષ્ય આટલું બનાવતું પછી ઘટી ગયું ને પછી આયુષ્ય વધી ગયું ને, જેમ કે ત્રણી મહારાજા ને 7મી નરક નું આયુષ્ય બનાવતું પછી ઘટી ગયું ને 1લી નરક નું થઈ ગયું ને, કારણ કે સમ્યક દર્શન પામ્યા, 60 સમ્યક દર્શન પામ્યા, 60 સમ્યક દર્શીજી મરીને 1લા નરક સિવાય બાકીના 2 થી 7 નરકો માં જન્મ લેતા નથી, કોઈ પણ સમ્યક દર્શીજી. તો આ જે છે તો એના કારણે ઘટી ગયું એમ નહીં, ક્રમબદ્ધ પર્યાયમાં એ હોનહારમાં તો પછી એ પણ આટલા સમય સુધી તો આમ હતું અને આ સમય પછી એ રીતે ઘટવાનું પણ હતું, અને ઇનફેક્ટ તો પાછું એટલું જ ભોગવવાનું હતું એ ટાઈમ હતો. બંધ ને અને પોતાના એક તો વાત છે, જીવના પરિણામો ક્યારે પલટાઈ જાય, મુનિરાજ ઉપર ઉપસર્ગ કરવાનો જેને ભાવ આવે એ જ જીવને એ જ ભાવમાં 60 સમ્યક દર્શન પ્રગટે. એટલે નેવર અંડર એસ્ટિમેટ એનીબડી કે આ જીવ આ અરે અચંકોટિક નહીં દસ્યું માર્યું ને ત્યાં સુધી એમાં તો કેટલો ભાવ ને દસ્યા પછી જે એને જ્ઞાન આવ્યું તે ક્યાં ભાવ, કેટલો માર્યું, લોકો કેટલું કરી મળશે એને કઈ કે ભાવ નહીં. સાધુ સંતો ને એવા કોઈને નતા માર્યા, આ તો એના ઉપર એમ કે ઉપસર્ગ કરવા જવું કે જે સાધુ સંતો જાણીને એના ઉપર ઉપસર્ગ કરવા જાય કટોતીઓ કરવા માટે. આ રીતે આવા પરિણામોમાં જેને ત્યારે તો 7મા નરક નું બંધ પડ્યું હોય, વિચાર કરો. આ કાળમાં 7મા નરક નો બંધ નથી, તો આ આતંકવાદી ને પાકું 7મા નરક નો બંધ નહીં પડ્યો એટલે એના પહેલા નિવા તો નતા, અને શ્રેણી કાજા ને 7મા નરક નો બંધ પડ્યો એવા પરિણામ હતા, એટલે આતંકવાદી ના પરિણામ એટલા તો ખરાબ નથી. તો આવા ખરાબ પરિણામ વાળા પણ જો પલટાઈ જાય છે તો પછી આના પ્રત્યે આ માટે ખાતા બાંધી દે છે. તો હવે આ તો સીધી વાત છે ને, આ તો કઈ નહીં પરિણામો છે, પલટાઈ જાય છે, ક્ષણિક છે. નિકાસિત છે, નિકાસિત નથી એનો વિચાર પણ આપણે કેવી રીતે કરી શકીએ? હવે એ તો ભોગવે ત્યારે ખબર પડે ને, એ જ વાત છે. નિકાસિત આમાં જો મેં કર્મ એવા બાંધ્યા કે એના કારણે મેં નિકાસિત કર્મ, મારે ઉપાય એવું ભોગવવું પડ્યું કે મને બીમારી આવી અને 2 વર્ષ સુધી એ બીમારી રહી, ઘટી પણ નહીં વધી પણ નહીં, એ બીમારી કોઈ કર્મ ભોગવવી જ પડી, આપણે એનું નિકાસિત કર્મ કહીએ.
કે બે વર્ષ સુધી બીમારી આવે કે તમે રોકી ન શકો એટલે બીમારી ભોગવવી પડે. આ બીમારી ભોગવી ન કહેવાય, આ બીમારીને બે વર્ષ સુધી ભોગવવી પડશે ન કહેવાય. આ વિચારિત કર્મ મને બીમારી આપે છે, મને દુઃખ નથી આપતા. જે બે વર્ષ સુધી જો હું ક્ષમતા ભાવ રાખું તો બીમારી નથી ભોગવતો. એટલે નિકાસિત કર્મ ભોગવવા જ પડે, ભોગવવા જ પડે એવું નથી. એ વખતે પણ ક્ષમતા ભાવ નિકાસિત કર્મ અને ક્ષમતા ભાવ સાથે કોઈ કનેક્શન નથી. નિકાસિત કર્મ કાર્ય સર્કમસ્ટેન્સીસ આપણને કન્ફર્મ કરી દે છે કે આ સર્કમસ્ટેન્સીસ બદલાવાના નથી. પણ એ વાત નથી કે તમારા હવે દુઃખ પણ ક્યાં ભોગવવું પડશે, એ તમારા ઉપર છે. હવે તમે ભાવ કરો કે ન કરો એ તો પુરુષાર્થ છે. કોઈ પણ કર્મ આપણા ઉપર આવી નથી થતું. અને જે જીવ જો જે જીવ નિકાસિત કર્મ હોય ઉદયમાન એમાં લીન ન થતો હોય એના માટે નિકાસિત નથી, અને જે નિકાસિત નથી ને લીન થયો એના માટે મહાનિકાસિત એવી જ રીતે કર્મ ઉપર એકત્વ કરો તમે તો નિકાસિત થઈ જાય. એટલે ખરું નિકાસિત પણ જે છે ભાવોમાં છે, ઉદયોમાં નથી. એ જે સુદગલ દ્રવ્યમાં સુદગલ કર્મમાં નથી, ભાવોમાં છે. પણ એટલે એની સાકૃત્ય જરી ને સહન કરવાની, સાકૃત્ય પર કરવાના બધે થી જાય ને સહન કરવાની ફિઝિકલ તાકાત. એવા એવા રોગ પણ થાય છે, આપણે ફિઝિકલ તાકાત સહન કરવાની કહીએ છીએ, પણ ખાસ તો બળ ભાવોનું જોઈએ, ભાવોનું બળ છે. એવા મોટા મોટા પહેલવાન છે જેને તાકાત છે સહન કરવાની, પણ નાની નાની વાતમાં તે વગર વિકલ્પે એ મને આજે તો આમ કેટલું એને મારી કઈ કર્યું નથી, પણ ત્યાં તો બાંધી તો ત્યારે જ રહી છે. યુદ્ધ કર્યા પેલા એટલે ઝઘડ્યા પેલા જ છે. હવે સહન કરવા માટે અત્યારે કઈ સહન કરવા જેવું કઈ નથી, તાકાત પૂરેપૂરી છે. કોઈ ઉલટો વધારે કર્મ બાંધી દે છે ભાવ થી, જયારે આવે ત્યારે કઈ થતું નથી, ત્યારે કઈ થતું નથી. તાકાત પૂરી છે મારવાની, કર્મો ના કરજ થી મુક્ત થયો. જેમ જેમ સ્થળી થશે ને પુરુષાર્થ ક્યાં ઘટે કરવાનું હોય, પહેલી વાર કાનમાં પડે ત્યારે એવું લાગે કે આ દર્પણ ને નોર ને નાચું ઘેલા પંખી ઉડાડે છે ક્યાં એટલે એમ લાગે. પણ હવે જે પહેલેથી જો સાંભળ્યું હોય ને તો ખબર પડે કે આ તો અપૂર્વ વાત છે. ચક્રવર્તી પણ જેના વગર તરસે તેમ દુઃખી છે, સુખી નથી. આપણે જેને ગોળ બાંધીએ છે એ દુઃખી છે, સુખી નથી. આપણે દુઃખી ને આપણા આઈડિયલ માન્યા છે, બેચેન છે, આતુરતા વાળા છે, જે પોતે જ અંદર માં કેટલા જેમ તમે દેતા વધે આમ ભય વધે, જેમ તમારે સમાજમાં ઉચ્ચતા વધે એમ ભય વધે છે. દરેક જગ્યાએ જેમ તમે હાઈટ ઉપર ભય વધે છે. અહિંસાનો પ્રચાર કરે છે, હવે એ જ કે તમે ખ્યાતિ વધી, એ જ કહું. ખ્યાતિ વધે એટલે અંતર છૂટે અને મોહ, જ્યાં સુધી અંતર માં મોહ ન છૂટે. ભય તો રહી જાય છે. આ શરીર મારું છે એને વિધિ વ્યવહાર કહી દે,
વ્યવહાર છે, અમે નથી કરતા. એક દિગંબર સાધુએ પોતાની પાસે કમાન્ડો કેમ રાખવા પડે? કમાન્ડો કોને રાખવા પડે? જેને લૂંટાઈ જવાની કઈક ભીક બીક હોય, ભય હોય, મળવાનો ભય હોય. મારી પાસે કરોડો રૂપિયા છે, કોઈ લૂંટી ન જાય, લૂંટી ન જાય તો એનો ભય હોય તો કમાન્ડો રાખવો પડે. તો સાધુ એ તો દિગંબર ને તો શું હોય? તને કીધું એટલે એની પાસે બ્રહ્મચર્ય હોય, કોઈ સ્ત્રી આવી લૂંટી ન જાય તો રાખો કમાન્ડો, એના માટે રાખો. અંદર માંથી વૃત્તિ ને છૂટી હોય ત્યાં સુધી તો બીજું સમજ નથી. પણ માંગે એને નથી આપતી, કેટલાય દીધી માંગતા હોય ત્યારે નથી આપતી. એટલે જ્યાં સુધી મિથ્યાત્વ ન છૂટ્યું હોય, ખોટી માન્યતા ન છૂટી હોય, ત્યાં સુધી મુનિ થવું બહુ દૂર છે. મારું શરીર મારું નથી, ત્યાર પછી કોઈ નથી ખબર મારું બોલે છે. અત્યારે છે ને આમ પાછળ આમ કોઈ કીડી આમ બધો ભર્યો હોય ને આમ જ છે. આ છે એમ ને કે આમ ધોળીને જયના છે બહાર કાઢવાની જગ્યા ખંજવાઈ તો નાખે તો મરે કે જીવે પછી પેલા હું પોતાની જાતને બચાવી લઉં એને નહીં. હવે પોતાનું તો એ પણ નું દુઃખ હતું. આના ઉપર કેવું ટેક્સીમાં જતા હોઈએ આપણને એમ લાગ્યું બસ આટલા વખતથી સ્વાધ્યાય કરીએ છીએ મારો આત્મા કેટલો નિર્મળ થયો, કેટલો નિર્મળ થયો. પણ એક બટકો આમ કરી એ જે વિકલ્પ પૂછ્યો ને આ કરવાનો, કોઈ પણ પ્રકારનો કરુણાનો દયાનો ભાવ નહીં, કઈ નહીં, સીધું આમ કરી નાખ્યું કે મરી જીવ્યું. પછી આપણું દુખાવો જયારે ઓછો થયો ત્યારે પછી અંદર હાથ નાખી પછી એને બહાર કાઢી જોઈ લઈએ, ચલો જીવતી છે મરેલી છે જે હશે એ કાઢી નાખીએ. એ જ આપણને ચોખ્ખા કરવા એના જીવન પછી જીવતી રહી ગયું બીજી વાર તો આવે છે. આ પૂરે આ વૃત્તિ અડધો કલાકથી ટેક્સીમાં જતો હતો ત્યારે તો પ્રસાદ લાગતું કે આજે હું ભણ સ્વાધ્યાય કર્યો બસ શરીરમાં હવે મારા પણ રહ્યું નહીં. અને આ પછી ક્યાંથી ઊભું થયું? વૃત્તિઓ જે પડેલી હોય છે એ નથી જતી, એ અંદરથી પછી ઊભી થાય છે. આ મારું મારું એ ભાવ નતો ગયો, જેવું નિમિત્ત મળ્યું તરત જ ખબર પડી કે આ મારા પણ કેટલું છે. ફુવારાના પાણી જેમ જેમ કરંટ મળ્યો પટ કરતો ફુવારા ચાલુ ચાલુ થઈ ગયું પાણી છે એટલે. એટલે હું કહું છું આપણે જીવ છીએ પણ આપણું વર્તન જીવ જેવું નથી, પૂગલ જેવું છે, જળ જેવું વર્તન છે. લાઈક ઇલેક્ટ્રિસિટી ચાર્જ ચાલુ કરી પંખો ચાલુ થઈ એના જેવું. એક ગાળો તમે ગુસ્સો અપાડો અમારા બહુ અઘરું કામ નથી. એક ગાળો એટલે ગુસ્સો ચાલુ આમ કરંટ થી જેમ એમ પછી પંખો આમ બે ઉપર કરે એટલે વધારે થાય. આમ બે જી ગાળતો એટલે પણ ગુસ્સો વધી જાય, ત્રીજો ગુસ્સો વધી જાય, ગુસ્સો વધી જાય એનાથી બદતર છે. અત્યારે તો ચાપ બંધ થઈ ગયો હોય ને તો પંખો બંધ થાય, તો ગાળ બંધ થઈ પણ ગુસ્સો ચાલુ છે. પરિણામ તો ચાલુ જ છે, જળથી કરા વર્તન છે. આ જ્ઞાતૃત્વ બુદ્ધિ પર ચર્ચા થઈ, 244મો પ્રશ્ન થયો. હવે 245મો પ્રશ્ન બહુ ઇમ્પોર્ટન્ટ છે. જૈન ધર્મમાં જે આત્મા અને શરીર જુદા છે જાણે છે માને છે અનુભવે છે એવા જ્ઞાની આત્મામાં 6 સામાન્ય ગુણ કેવી રીતે ઘટિત કરે? એટલે આમાં આત્માનું પૂરેપૂરું સ્વરૂપ સમજાય છે.
એટલે કાલના દિવસે તો તમારા સગા વાલા મિત્રો વડીલો બધાને લઈને આવજો. કાલનો દિવસ એવો છે કે આત્મા આખો સમજાઈ જાય એવો છે. નમો અરહંતાણં નમો સિદ્ધાણં નમો આયરિયાણં નમો ઉવજ્રાયાણં નમો લોયે સંવસામ.